It is my turn. Don't shout, please. Nature, shout. પ્રકૃતિએ બૂમ પાડી, કુદરત નારાજ થઈને ચીસ પાડી, ચૂપ રહો, just shut up. મેં બહુ સહન કરી લીધું. મારી જોડે તમે જે કરવી જોઈએ એનાથી વધારે પ્રમાણમાં નાલાયકી કરી દીધી. છેડછાડ કરવાની એક હદ હતી, એ લિમિટ પણ તમે પાર કરી દીધી. હવે તમને કોઈ હક નથી, તમારે કશું બોલવાનું નથી. તમે નદીઓ ઉપર બંધ બાંધી દીધા, તમારે પહાડો તોડીને રસ્તા બનાવ્યા, તમે વૃક્ષો કાપીને જંગલોનો નાશ કર્યો, તમે વાદળાને કારણ વગર કૃત્રિમ રીતે વરસાવી દીધા. ચારે બાજુ કારખાના, વાહનો થી, કાર્બન થી તમે વાતાવરણને પ્રદૂષિત કરી કાઢ્યું. દરિયાને તમે વહેવા નથી દેતા, કિનારા પર મકાનો બાંધીને. તમને ફાવે એમ તમે ત્રાસ કર્યો છે કુદરતી ઉપર. હવે મારો વારો છે, હવે મારો વારો છે. આટલું બોલતા ધરતી ધ્રુજી ગઈ, અને એ ધ્રુજારીએ આકાશને અડેલા તમામ તમારા હાઈ રાઇઝ બિલ્ડિંગોને જમીન પર નીચે લાવી દીધા. નદીઓ ઉભરાઈ ગઈ, સાગરો ઉછળવા માંડ્યા, બેસુમાર ગરમી ઠંડી પડવા માંડી. વરસાદ ન ધાર્યો તો એવો પડવા માંડ્યો. દરિયા તોફાને ચડ્યા. હવે નથી સહન થતું ને આપણાથી. અચાનક શિયાળો, અચાનક ઉનાળો, અચાનક ચોમાસું. ઋતુઓ બદલાય છે, દિવસ લાંબો થઈ જાય છે, ટૂંકો થઈ જાય છે, રાત લાંબી, રાત ટૂંકી, ખબર નથી પડતી. માણસ હવે સાચે ડરી ગયો, બી ગયો. આપણી ક્ષમતા કરતા વધારે ક્ષમતા કુદરતની હોય, આ ભૂલી ગયા આપણે. અને કુદરતે જ્યાં થોડોક રંગ દેખાડ્યો, ત્યાં તો માનવ જાત હલી ગઈ. થોડીક ધ્રુજી ધરતી અને સમગ્ર માનવ સમુદાય ધ્રુજી ગયો, ખળભળાટ થઈ ગયો. So the existence is saying, we have done everything wrong with existence. કુદરત જોડે તમારે જેટલી કરવી હતી એટલી નાલાયકી તમે કરી લીધી. હવે મારો વારો છે, મેં સહન કરી લીધું. હવે જોઈએ તમે શું કરો છો.